ને મિત્રો મજામાં મિત્રો આ રિપીટેશન એટલે હું કરું છું કે ઘણા લોકો આ એન્જોય કરી રહ્યા છે તો આપણે એન્જોય તો કરવું જ છે તો હજી આજે બે સમ વધારાના અમે દીધા છે મિત્રો અહીં એવું છે કે બે છે એક છે એક છે ત્રણ બે બે ત્રણ કંઈક બરાબર તો બધું બબે વખત આવે છે પણ અહીંયા વળી પાછો પ્રોબ્લેમ થઈ જાય છે તો અહીંયા બબે વખત જેવું કંઈ આવતું નથી મિત્રો એવું કંઈક આવી શકે બીજું શું થઈ શકે મિત્રો સરવાળો કરો છો તો બે આવે છે તન્ને બે પાંચ તો તન્ને બે પાંચ એવું થાય છે પણ અહીંયા બે ને બે ચાર અહીંયા એક ને એક બે એવું થાય છે એટલે એ પણ કંઈ થતું નથી મિત્રો ધ્યાનપૂર્વક જોશો વિડીયો સ્ટોપ કરી જરા ટ્રાય કરી લેજો ઓકે જોઈએ જો આ બે અને એકનો હું ગુણાકાર કરું તો શું આવે તો બે એક બે ભાગ્યા હું આ એક કરું જોજો જવાબ શું આવશે બે છે વચ્ચે ચલો અહીંયા કરું ત્રણ ગુણ્યા બે ભાગ્યા આ ત્રણ કરું પંતન ઉડી ગયા શું જવાબ આવ્યો બે છે બે તો હવે અહીંયા બે જ આવે એવું નથી ફરીથી અહીં ચાર ગુણ્યા ત્રણ કરો ચાર તેરી બાર ભાગ્યા શું કરશું બે તો શું આવશે છ તો છ જવાબ છે જરૂર છે તો મિત્રો આ રીતે આ પેટર્નમાં પણ જવાબ આવી શકે છે જોઈએ હજુ એક નેક્સ્ટ મિત્રો આ સમની અંદર જ નાનકડો ફેરફાર કરું છું અને તમારે ફાઇન્ડ આઉટ કરવાનું છે હું અહીંયા છ મૂકી દઉં છું ચાલો નાવ ફાઇન્ડ આઉટ અચ્છા તમે કહેશો કે સર વિકલ્પ આપો હા વિકલ્પ જરૂરી છે કારણ કે એના આધારિત જ મેઇન વાત છે તો વિકલ્પ તમારી પાસે આવો છે જીરો છે એક છે બે છે અને ત્રણ છે ચાલો નાવ ફાઇન્ડ આઉટ તમે વિડીયો સ્ટોપ કરી અને પ્રયાસ કરી શકો છો મિત્રો આ સમ એટલો બધો અઘરો છે એટલો બધો અઘરો છે કે જો કોઈ ઝડપથી કોઈ શોધી આપશે તો મને ખૂબ આનંદ થશે મિત્રો જેને વિડીયો સ્ટોપ કરી અને પ્રયાસ કર્યો હશે અને એમાં જયારે એમ કહેવામાં આવે કે ભાઈ જરા જોજો ખૂબ અઘરું છે એટલે તમે છે ને જુદી દિશામાં વિચારો ખરેખર તો સાવ સહેલું છે સાવ સહેલું એટલે કદાચ ત્રીજા ધોરણના ચોથા ધોરણના વિદ્યાર્થી ગણિત એવું છે શું કીધું છે ખબર છે મિત્રો સિમ્પલ આ બધાનો સરવાળો ચાલો બે ને છ આઠ ને એક નવ ને એક દસ ચલાવવાનો સરવાળો દસ ત્રણ ને ત્રણ છ ને બે આઠ ને બે દસ થઈ ગયું દસ તો હવે જોયું છે ચાર ને બે છ ને ત્રણ નવ કેટલા ઘટે છે એક ઘટે છે એક તો મૂકી દો એટલે સરવાળો કેવો થઈ જાય દસ તો મિત્રો મજા આવી તો કંઈ પણ રીતે પૂછાય આ તો બધી આંકડાની રમત છે અને રમત તો કરવી જ છે કારણ કે માર્ક્સ લેવા છે પણ કેવી રીતે ગંભીરતાથી નહીં માત્ર રમત કરતા કરતા તો મિત્રો બસ મળતા રહેશો તો બીજો સમ પણ તમે સરસ રીતે કરી લીધો અને મજા આવે છે એ જરૂરથી કોમેન્ટ્સમાં લખજો તો જેથી કરીને નવી નવી વાતો આપણે કરતા રહેશું યાદ કરતા રહેશું બધાને જોડતા રહેશું વિશ યુ ઓલ ધ બેસ્ટ આવજો